હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું કોથમીરના પડવાળા પરાઠાની રેસીપી। તો તમે આલુ પરોઠા, મેથી પરોઠા ખાધા હશે, પણ આ રીતે કોથમીરના પરોઠા બનાવશો તો બહુ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર પણ થઈ જશે। આ પરોઠાને તમે બાળકોને લંચ બોક્સમાં કે પછી ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જઈ શકો છો। ટોમેટો કેચઅપ, અથાણા સાથે કે કોઈ પણ ચટણી સાથે આ પરોઠા બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો। તો તેના માટે મેં અહીંયા કોથમીરનો એક બંચ લઈ લીધો છે અને કપના માપ પ્રમાણે જોઈએ તો 2 કપ જેટલી કોથમીર મેં લઈ લીધી છે। અને આ પરોઠા બનાવવા માટે તમારે કોથમીર એકદમ ફ્રેશ હોય તેવી જ લેવાની છે અને તેના ડાળખા આ રીતના કુમળા હોય તેવા જ તમારે પસંદગી કરવાની છે, એટલે તેનાથી આ પરોઠામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે। અને બધી જ કોથમીરને મેં એકદમ સારી રીતે વોશ કરીને પાણી નિતારીને આ રીતે કોરી કરી લીધી છે। તો હવે આપણે બધી કોથમીરને એકદમ ઝીણી ઝીણી સુધારી લઈશું। હવે પરાઠા માટેનો લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે 2 કપ ઝીણો ઘઉંનો લોટ ઉમેરીશું। આપણે જે રોટલી બનાવવા માટે યુઝ કરતા હોઈએ એ જ લોટનો યુઝ કરીશું। અને હવે આપણે જે કોથમીરને કટ કરીને રાખી તે બધી જ કોથમીરને લોટમાં ઉમેરી દઈશું। અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। 1 ટીસ્પૂન જેટલા ધાણા પાવડર ઉમેરીશું। 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા જો તમે લીલા મરચાંનો યુઝ કરવા માંગતા હોય તો લાલ મરચું પાવડર ઓછું યુઝ કરી શકો છો। અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું। 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું, તો તેનાથી આપણા પરોઠા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। તો તલ અને અજમાથી આપણા પરોઠામાં એકદમ સારો એવો ફ્લેવર આવશે। અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું। તો ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડરનો યુઝ પણ કરી શકો છો। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરીશું। તો 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરવાથી આપણા પરાઠા ખાવામાં સોફ્ટ લાગશે। હવે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણી કોથમીર અને મસાલા લોટ સાથે એકદમ સારી રીતે ભળી જાય એ રીતે મસળીને આપણે મિક્સ કરીશું। તો કોથમીરની અંદર મોઇસ્ચરનું પ્રમાણ વધારે હોય છે, એટલે તમારે શરૂઆતમાં તરત જ તેમાં પાણી નથી ઉમેરી દેવાનું। આ રીતે થોડીવાર માટે આપણે મસળીને કોથમીરને લોટ સાથે મિક્સ કરીશું અને ત્યાર પછી જ આપણે તેમાં થોડું પાણી ઉમેરીને લોટ બાંધીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે। હવે તેમાં થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું। તો અહીંયા એકસાથે બધું પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું, નહીં તો લોટ તમારો આપણે કોથમીર ઉમેરી હોવાના લીધે એકદમ સોફ્ટ થઈ જશે। બિલકુલ આ જ રીતે થોડું પાણી ઉમેરતા જઈશું અને પરાઠાનો લોટ બાંધી લઈશું। તો અહીંયા આપણે વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો સોફ્ટ પણ નહીં, એ રીતનો આપણે જે પરાઠા બનાવવા માટે લોટ બાંધતા હોઈએ એ રીતનો લોટ બાંધીશું। તમે એકસાથે જો બધું પાણી ઉમેરી દેશો તો તમારો લોટ એકદમ સોફ્ટ થઈ જશે। તો અહીંયા ટોટલી મારે કેટલા પાણીનો યુઝ થાય છે હું તમને લાસ્ટમાં જણાવી દઈશ। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને અહીંયા મારે ટોટલી 3/4 કપ જેટલા પાણીનો યુઝ થયો છે। અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને ફરીથી લોટને એકદમ સારી રીતે મસળી લઈશું। તો આ રીતે આપણે ઉપરથી થોડુંક તેલ ઉમેરીને લોટને મસળીશું એટલે લોટ આપણો એકદમ સરસ સેમી સોફ્ટ બંધાઈને તૈયાર થઈ જશે। તો અહીંયા મેં લોટને એકદમ સરસ રીતે મસળી લીધો છે અને તમે જોઈ શકો છો આપણો લોટ આ રીતનો સેમી સોફ્ટ બંધાઈને તૈયાર થયો છે। તો હવે લોટને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું એટલે એકદમ સારી રીતે સેટ થઈ જશે। હવે 5 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી આપણે લોટને એકવાર સારી રીતે મસળી લઈશું।
અને તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેમાંથી થોડોક લોટ લઈશું અને મીડિયમ સાઇઝનું લૂ બનાવી લઈશું. આપણે જે પરોઠા બનાવવા માટે લૂ બનાવતા હોઈએ એ જ માપનું લૂ બનાવીશું. અને હવે તેને ઘઉંના ડ્રાય લોટથી એકદમ સારી રીતે કોટ કરી લઈશું અને તેને વણવા માટે લઈ લઈશું. તો આ રીતે આપણે રોટલી વણીને તૈયાર કરીશું. અને હવે જરૂર લાગે તો આપણે વચ્ચે થોડોક ડ્રાય ઘઉંનો લોટ સ્પ્રિંકલ કરીશું એકદમ સારી રીતે. અને હવે ફરીથી પતલી રોટલી વણીને તૈયાર કરી લઈશું. તો આ રીતે પતલી રોટલી વણાઈ જાય એટલે આપણે રોટલીના એક સાઈડમાં થોડુંક તેલ લગાવીશું અને રોટલીને એક સાઈડથી ફોલ્ડ કરી લઈશું. હવે ફરીથી આપણે ઉપરથી થોડુંક તેલ લગાવીશું. અને હવે ફરીથી આપણે રોટલીને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને એકદમ હળવા હાથેથી થોડુંક પ્રેસ કરીશું અને ઉપરથી આપણે ઘઉંનો ડ્રાય લોટ સ્પ્રિંકલ કરીશું અને એકદમ સારી રીતે કોટ કરીને હવે ત્રિકોણ શેપમાં આપણે પરોઠો વણીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પળવાળો પરોઠો વણીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે પરોઠાને શેકી લઈશું. તો તેના માટે આ રીતે ગેસ ઉપર તવાને ગરમ થવા માટે રાખીશું અને આપણે જે વણેલો ભાગ હતો તેને નીચે રાખીશું અને એક બાજુથી તેને શેકાવા દઈશું. એક બાજુથી શેકાઈ જાય એટલે હવે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું તેલ આખા પરોઠા ઉપર એકદમ સારી રીતે લગાવી લઈશું. એકદમ હળવા હાથેથી આપણે તેને પ્રેસ કરીશું અને ફરીથી તેને પલટી દઈશું. અને હવે ફરીથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવીશું અને બંને બાજુથી આપણે પરાઠાને હળવા હાથેથી પ્રેસ કરતા જઈશું અને હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા પરાઠા બંને સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે અને આ રીતે બ્રાઉન સ્પોટ્સ પણ આવી ગયા છે. તો હવે તેને સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે કોથમીરના પરાઠા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગશે અને તમે તેને અથાણા સાથે કે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો અને એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.